જય શ્રી કૃષ્ણ. એમ જો વિદ્યાર્થી મિત્રો, સાર્થક વિદ્યા મંદિર ઓનલાઈન શિક્ષણમાં હું ભટ્ટાદીથી આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. હવે ગયા વિડીયોમાં આપણે એન્ડ એટલે કે સંયોજક આઠમો ચેપ્ટર શીખ્યા, બરાબર, એનો સમજૂતી વિડીયો શીખ્યા. આજે આપણે એ જ સ્વમાં કરીશું. તો તૈયાર છો બધા? શરૂ કરીશું. સરસ. તો સ્વપોથીમાં પેજ નંબર 33 ઉપર આજે આપણે ફન્ટેન છે તે જોશું. તેમાં છે કે ચિત્રોના અંગ્રેજી નામો સાથે એક એન નો ઉપયોગ કરી એન વડે જોડો. તો સૌથી પહેલું એમાં એક ઉદાહરણ તમને આપેલું છે. એમાં છે એ બુક એન એ બેગ, બરાબર છે. હવે આ બંને છે બુક અને બેગ, એ બંને છે એ
હવે કાવ એટલે કે ગાય અને પિગ એટલે ભૂંડ બે અલગ અલગ જાતિ છે કાવ છે એ વ્યંજનથી ચાલુ થાય માટે એ આર્ટિકલ અને પિગ છે એ પણ વ્યંજનથી ચાલુ થાય માટે એ આર્ટિકલ એન્ડ એ સંયોજક છે કાવ અને પિગ બે અલગ અલગ જાતિ છે એ બંનેને જોડવાનું કાર્ય એન્ડ આપણે મૂકીને કર્યું છે એટલે આખું વાક્ય બન્યું છે એ કાવ એન્ડ એ પિગ ત્યારબાદ જોઈએ તો એન્ડ એગ એન્ડ એ હેન એગ એટલે કે ઇન્ડો એ સ્વરથી ચાલુ થાય છે માટે એ એન આર્ટિકલનો આપણે ઉપયોગ કર્યો છે અને હેન એટલે મરઘી વ્યંજનથી ચાલુ થાય છે એન્ડ વડે આપણે એ જોડી દીધું છે બે અલગ અલગ શબ્દને ત્યારબાદ A top and A pin. હવે top એટલે કે ભમરડો વ્યંજનથી ચાલુ થાય છે માટે આપણે A આર્ટિકલનો ઉપયોગ કર્યો છે અને pin એટલે કે ટાંકણી એ પણ વ્યંજનથી ચાલુ થાય છે માટે A આર્ટિકલનો ઉપયોગ કર્યો છે એન્ડ એ સંયોજક છે સમજાઈ ગયું બધાને ત્યારબાદ A head and A fan. Head એટલે કે ટોપી વ્યંજનથી ચાલુ થાય છે એ આર્ટિકલ આવશે fan એટલે પંખો વ્યંજનથી ચાલુ થાય છે એટલે એ આર્ટિકલ આવશે અને end એ સંયોજક છે head એટલે કે ટોપી અને fan એટલે પંખો બે અલગ અલગ વસ્તુ છે અલગ અલગ શબ્દને જોડવા માટે એન્ડ નો ઉપયોગ કર્યો છે ત્યારબાદ એ કપ એન્ડ એ જગ કપ અને જગ બંને છે એ સ્વર વ્યંજનથી ચાલુ થતો શબ્દ છે માટે એ આર્ટિકલનો ઉપયોગ કર્યો છે અને એ બંનેને જોડવા માટે એન્ડ એ સંયોજક છે અને છેલ્લે જોઈએ તો એ પોટ એન્ડ એ પોટ હવે પોટ એટલે કે માટલો એ વ્યંજનથી ચાલુ થાય છે માટે એ આર્ટિકલ અને કોટ એટલે કે ખાટલો એ પણ વ્યંજનથી ચાલુ થાય છે માટે